હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ બેક ટુ માય ન્યૂ મિની વ્લોગ. તો અહીંયા વાડી આવતા જ ખબર પડી કે ચોરીનો વેલો સુકાઈ ગયો છે એન્ડ અહીંયા બધા સેલામાંથી પાણી જાય છે. ઘણું પાણી છે એમ તો સેલામાં હજી પણ. તો હું એ જોવા આવી હતી એન્ડ અહીંયા તો એમ તો સેલામાં ઘણું પાણી છે. એન્ડ આજે લાસ્ટ વરસાદ આવ્યો ને બહુ ખેડૂતની ખેતીમાં બહુ જ નુકસાન છે એન્ડ મરચી એમ કંઈ નુકસાન તો નથી થયું, એટલે એ એટલું સારું છે. જે લાસ્ટ વરસાદ હતો એ ખેડૂત માટે બહુ જ ઓલો હતો. અને અહીંયા બધા બળદ ને વાછડીને બધા ચરે છે. થેન્ક યુ સો મચ. વિડીયો સબસ્ક્રાઈબ કરો.